नमस्कार मित्रों, आज आप बात करूँ CMVR 1989 से। मित्रों आनारी एक्जाम RTO की जो एक्जाम से खूब इम्पोर्टंट है। तेमा आज आपने 20 MCQ से मिनिमम तमारा 12 क्वेश्चन जी है साचा पड़वा जरूरी है। और मित्रों आ टेस्ट नंबर 2 है, आनी पहला टेस्ट नंबर 1 अपलोड थी चुकेले है, जो आपने जोवानी बाकी हो तो जो ले सो। तो मित्रों हम शुरुआत करिए आज वीडियो की। पहला मित्रों हजू सुधी जो आपने केडी सोनोरा यूट्यूब चैनल जी चैनल सब्सक्राइब न करी हो तो रेड बटन पर क्लिक कर सब्सक्राइब कर लेशो। त्यारबाद बाजू में आता बेल आइकॉन जी है तेना पर क्लिक कर ऑल नोटिफिकेशन ऑल कर लेशो, एटले ज्यारे पण अमे वीडियो अपलोड करी तमने नोटिफिकेशन मळती रहे। मित्रों अमारी चैनल पर गुजरात सरकार की तमाम योजनाओं विषय माहिती मळती रहेशे, अलग अलग एक्जाम मटीरियल विद्यार्थियों माटे योजना ने राशन ने लगती योजनाओं है तेना विषय माहिती मळती रहेशे। तो मित्रों हम शुरुआत करिए आज वीडियो की। तो आज आपणे वात करीशुं CMVR 1989 अलग अलग एमसीक्यू है, चेप्टर नंबर 2 एंड चेप्टर नंबर 3 जी है अलग अलग एमसीक्यू जी है कर करवामां आवशे। मित्रों शुरुआत करी पहले क्वेश्चन आप डिस्प्ले में जोई शकाय छे कि भाई एनी पर्सन ड्राइविंग अ गुड्स कैरेज केरिंग जे छे गुड्स ऑफ डेन्जरियस और हेजार्ड नेचर टू द ह्यूमन लाइफ शेल बी रिक्वायर्ड अ ट्रेनिंग पीरियड। केटलो समय जी छे तेओ पर्सन जे छे ड्राइविंग करता होय छे तेने ट्रेनिंग लेवी पड़ती होय छे। तो अलग अलग ऑप्शन छे 3 ईयर, 3 मंथ, 3 डे के 3 वीक। तो आज क्वेश्चन है जयरे पर कोईपण आवा व्यक्ति हो हेजार्ड नेचर ना ड्राइविंग करता हुए, ओके तो ड्राइवर हो जैसे 3 दिवस एक ट्रेनिंग लेवानी होके तो साचो ऑप्शन आ 3 डे, ओके साचो ऑप्शन आ 3 डे। व्हाट इज द मीनिंग ऑफ एडेक्वाइट नॉलेज, ओके तो एडेक्वाइट नॉलेज है तो मतलब शू थे, ओके तो आपने जयरे लर्निंग लाइसेंस लेवा जाइए तरह कॉम्प्यूटर में एक टेस्ट आपता हो तो आ टेस्ट आपो छो, ओके तो गुजरात की अंदर तमने खबर हे कि 15 क्वेश्चन्स में तमारा 11 क्वेश्चन जी है साचा पड़वा जोईए। तो आनो एवो नियम है कि भाई आंसर जी है करेक्ट एटलीस्ट 60% जे क्वेश्चन है तो एडेक्वाइट नॉलेज मतलब शू थे कि 60% जे क्वेश्चन है तमारा साचा पड़वा जरूरी है। व्हाट इज द मीनिंग, ओके मिली गयु है। नेक्स्ट क्वेश्चन विच फॉर्म इज यूज फॉर द एप्लिकेशन ऑफ द ड्राइविंग लाइसेंस, तो अगर ड्राइविंग लाइसेंस माटे आपने एप्लिकेशन करवू छे तो कयो फॉर्मनो उपयोग करवामां आवशे, तो अलग अलग ऑप्शन छे। तो आमां साचो ऑप्शन आवशे ड्राइविंग लाइसेंस जे छे तेना माटे एप्लिकेशन करवी छे तो फॉर्म नंबर 4 जे छे तेनो उपयोग करवामां आवशे। नेक्स्ट आप जोईए तो कि हवे ड्राइविंग लाइसेंस जे छे आपणे शुं करवानुं छे, इश्यू करवानुं छे। इश्यू करवा माटे कयो फॉर्म आवशे, तो इश्यू करवा माटे फॉर्म नंबर 6 जे छे तेनो उपयोग करवामां आवशे। नेक्स्ट आप जोईए तो हवे ड्राइविंग सर्टिफिकेटनी वात करवामां आवेली छे, क्या फॉर्म में बात करवामां आवेली छे कि ड्राइविंग सर्टिफिकेट विषे, तो ड्राइविंग सर्टिफिकेट मारेनो फॉर्म आवशे फॉर्म नंबर 5 जी छे ड्राइविंग सर्टिफिकेट मारेनो फॉर्म छे। नेक्स्ट आप जोईए तो व्हाट इज द वेलिडिटी, व्हाट इज द वेलिड पीरियड ऑफ द ड्राइविंग लाइसेंस, ओके तो ड्राइविंग लाइसेंस जी छे केटला समय माटे वेलिड होय छे, ओके तो वेलिड पीरियड शुं छे ड्राइविंग लाइसेंस माटे। तो मित्रों आज एक क्वेश्चन छे कि भाई ड्राइविंग लाइसेंस जी छे वेलिड पीरियड 20 ईयर होय छे, केटला वर्ष होय छे 20 ईयर माटे वेलिड होय छे। नो पर्सन शेल एपियर फॉर द टेस्ट, ओके नो पर्सन एपियर फॉर द टेस्ट ऑफ द कॉम्पिटेंस टू ड्राइव अनलेस ही हेज हेल्ड अ लर्निंग लाइसेंस फॉर अ पीरियड एटलीस्ट खाली जगह टे, ओके तो केटला दिवस पछी तमे ड्राइविंग टेस्ट आपी सको छो, ओके तो लर्निंग लाइसेंस मळी गयु छे तो केटला दिवस पछी, तो 30 दिवस पछी तमे जे छे ड्राइविंग लाइसेंस माटेनी टेस्ट जे छे ते आपी सको छो, ओके साचो ऑप्शन छे 30 दिवस। आप जो तो एवरी जे छे इंटरनेशनल ड्राइविंग परमिट जी छे इश्यू बाय द लाइसनिंग ऑथोरिटी सेल बी फॉर्म नंबर 6A एंड सेल बी वेलिड फॉर द पीरियड ऑफ, ओके तो केटला वर्ष माटे वेलिड होय छे 6A जे छे प्रमाणे जे पण इश्यू करवामां आवे छे इंटरनेशनल ड्राइविंग परमिट, तो साचो ऑप्शन होशे नॉट मोर देन 1 ईयर, ओके એટલે કે જે છે 1 ઈયર માટે ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ પરમિટ જે છે તે ઇસ્યુ કરવામાં આવતી હોય છે। नेक्स्ट आप जो तो क्वेश्चन तो ड्राइविंग लाइसेंस टू ड्राइव अ मोटर व्हीकल बिलोंग टू द डिफेंस डिपार्टमेंट, ओके क्या डिपार्टमेंट हो डिफेंस डिपार्टमेंट ऑथराइज फॉर द पर्पस ऑफ सबसेक्शन 1 ऑफ 18, ओके तो आम साथ जो ऑप्शन होते, ओके तो आम साथ जो जी सकते कि भाई डिफेन्स डिपार्टमेंट है, ओके तना ड्राइविंग लाइसेंस तो यूनिटी जैसे ऑफ आर्मी है तो अबोव द रैंक ऑफ मेजर, ओके नेवी हो तो अबोव द रैंक ऑफ लेफ्टनंट कमांडर, तो एयरफोर्स हो तो अबोव द रैंक स्क्वाड्रन लीडर्स, ओके तो आम साथ जवाब शू हे ऑल ऑफ द अबोव आप साथ जवाब थे। ओके मित्रों एक्जाम की अंदर मित्रों आ क्या जोड़का पर पूछाई सके से, ओके आने प्रोपर जोड़ो, ओके तो आपने खबर हो जरूरी है, ओके तो आर्मी हे तो मेजर हे, नेवी हो तो लेफ्टनंट कमांडर आशे, एयरफोर्स हे तो स्क्वाड्रन लीडर हे तो आप साथ जवाब थे। नेक्स्ट आप जुए तो एप्लिकेशन ओर एन एनी मेम्बर ऑफ द स्टाफ एम्प्लॉय बाय हिम फॉर इम्पार्टिंग इंस्ट्रक्शन प्रोसेस द रिक्वायर क्वालिफिकेशन, ओके तो जे पण व्यक्ति है एप्लिकेशन ओर एनी मेम्बर ऑफ द स्टाफ एम्प्लॉय बाय हिम फॉर इम्पार्टिंग इंस्ट्रक्शन एट्ले कि अलग अलग प्रकार की जो माहिती आपता होय, ओके फॉर रिक्वायर्ड क्वालिफिकेशन, ओके तो आना शू क्वालिफिकेशन जरूर, धारो कि ड्राइविंग स्कूल खोले है
તો તમે એમાં કોઈ પણ એક જે એડવાઇઝર હશે, એટલે કે તમને માહિતી આપતા હશે કે આ રીતે તમે ગાડી ચલાવો, તો એના માટે શું ક્વોલિફિકેશન જરૂરી છે? પહેલી વસ્તુ કે તે વ્યક્તિ જે છે તે 10 પાસ હોવો જરૂરી છે. ઓકે, તો ડ્રાઇવિંગ અંગેનો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અને મિત્રો, અલગ અલગ રૂલ્સ એક્ટ જે છે, સિગ્નલ છે, ઓકે, રૂલ્સ છે, એક્ટ છે, ઓકે, અને જે સેક્શન નંબર 118 છે તેની પૂરતી માહિતી હોવી જરૂરી છે. એટલે કામ સાથે આવશે શું આવશે? ઓલ ઓફ ધ, એટલે કે ડી આવશે. નેક્સ્ટ આપ જોઈએ તો અ લાયસન્સ ગ્રાન્ટ ઇન ધ ફોર્મ નંબર 11. ઓકે, તો લાયસન્સ જે ગ્રાન્ટ કરવામાં આવશે ફોર્મ નંબર 11માં શેલ બી ફોર્સ ફોર અ પીરિયડ ઓફ ખાલી ગયર. ઓકે, તો આ જે લાયસન્સ કેટલા વર્ષ માટે વેલિડ હોય છે? તો 5 યર, 2 યર, 3 યર કે 1 યર. તો આનો સાચો જવાબ શું હશે કે ભાઈ ફોર્મ નંબર 11 પ્રમાણે જે જે ઇસ્યુ કરવામાં આવ્યો છે તે કેટલા વર્ષ માટે લાયસન્સ ગ્રાન્ટ કરવામાં આવશે? તો 5 યર જે છે આપનો સાચો જવાબ થશે. નેક્સ્ટ આપ જોઈએ તો લાઇસનિંગ ઓથોરિટી મે ઓન ધ રિસીપ્ટ ઓફ એન એપ્લિકેશન અંડર ધ સેક્શન નંબર 2 ઓફ 24. ઓકે, તો 2 ઓફ 24 મુજબ એપ્લિકેશન કરવામાં આવશે. આફ્ટર ધ સેટિસ્ફાઈંગ ધેટ એપ્લિકન્ટ હેઝ કમ્પ્લાય વિથ ધ રિક્વાયરમેન્ટ ઓફ રૂલ નંબર 324 ગ્રાન્ટ એન્ડ રિન્યુ લાયસન્સ ફોર્મ નંબર 11 શેલ બી રાઇટન પીરિયડ ઓફ ખાલી ગયા ડે. ઓકે, તો આ જે ક્વેશ્ચન છે તમે સાચો, એટલે કે લાયસન્સ જે છે કેટલા દિવસની અંદર તેઓએ જોઈએ છે આપી દેવામાં આવતા હોય, એટલે કે લાયસન્સ જે છે ઓથોરિટી કેટલા દિવસની અંદર ગ્રાન્ટ કરતી હોય છે? તો આ ક્વેશ્ચન સાચો આવશે કે ભાઈ 90 દિવસ, એટલે કે 90 દિવસની અંદર તમને જે છે ફોર્મ નંબર 11 પ્રમાણે જે લાયસન્સ જે છે તમને આપી દેવામાં, એટલે કે સ્કૂલ ઇસ્ટાબ્લિશ માટેનું જે છે તેના માટેનું જે લાયસન્સ તમને મળી જાય છે 90 દિવસની અંદર. નેક્સ્ટ આપ જોઈએ તો એની પર્સન એગ્રીવ, એટલે કે મીન્સ કોઈ પણ વ્યક્તિ જે છે દુઃખી થાય તો ડ્રાઇવિંગ સ્કૂલ એન્ડ ઇસ્ટાબ્લિશમેન્ટ રિલેટેડ પ્રોબ્લેમ. ઓકે, તો ડ્રાઇવિંગ સ્કૂલ અને ઇસ્ટાબ્લિશ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય અને કોઈ પણ વ્યક્તિ દુઃખી હોય તો એપેલેટ ઓથોરિટી જે છે આફ્ટર ગિવિંગ ધ ઓપોઝિટ ટુ પાર્ટી ટુ હર્ડ આફ્ટર સચ ફર્ધર ક્વેરી ઇન્ક્વાયરી ઇફ એની અસ ઇટ મે ડીમ નેસેસરી, જો જરૂરિયાત હોય પાસ ધ જે છે પ્રાયોરિટી રેટ ધ ઓર્ડર વિધિન અ પીરિયડ ઓફ ખાલી, એટલે કે કેટલા સમયની અંદર આજે છે તમારે એપ્લિકેશન કરવાની હોય છે અને પાસ કરતી હોય છે. ઓકે, તો આજે ઓથોરિટી જે છે તે 45 દિવસની અંદર, એટલે કે 45 દિવસની અંદર કોઈ પણ ઓર્ડર જે છે તે પાસ કરવામાં આવતો હોય છે. ઓકે, સ્કૂલ અને ઇસ્ટાબ્લિશ રિલેટ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પાસ કરતી હોય છે. નેક્સ્ટ આપ જોઈએ તો લેસન ફોર ટ્રેનિંગ ડ્રાઈવર ઓફ એ નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલ. કેવો છે? નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે તેના માટેની જે ટ્રેનિંગ છે. ઓકે, તો પાર્ટ કયા કયા છે? પાર્ટ એ, બી, સી, પછી એફ, જી એન્ડ કે ઓફ ધ સિલેબસ રિફર ટુ સબસેક્શન સબરૂલ 1 ઓફ 31 એન્ડ ધ ટ્રેનિંગ પીરિયડ સેલ નોટ લેસ દેન ખાલી જગ્યા ડે, એટલે કે કેટલા કરતાં ઓછા દિવસ ટ્રેનિંગ હોવી જોઈએ નહીં. ઓકે, નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે. ઓકે, તો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ શું આવશે? 21 ડે. ઓકે, શું આવશે? 21 દિવસની ઓછામાં ઓછી ટ્રેનિંગ હોવી જરૂરી છે. હવે જોઈએ તો લેસન ફોર ટ્રેનિંગ જે છે ડ્રાઈવર છે ફોર ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે તેના માટે પાર્ટ જોઈએ તો ઈ છે, એફ છે, જી છે, એચ આઈ, જે, કે છે. તો સિલેબસ ઓફ આમાં પણ રોલ નંબર 1 ઓફ 31 એન્ડ ટ્રેનિંગ પીરિયડ નોટ લેસ દેન ખાલી જગ્યા ડે. ઓકે, તો આમાં સાચો જવાબ શું આવશે? કેટલા દિવસ કરતાં ઓછી ટ્રેનિંગ ના હોવી જોઈએ? ઓકે, તો 30 દિવસની ટ્રેનિંગ એમાં હોય છે. કેટલા દિવસની? જો ટ્રાન્સપોર્ટ વ્હીકલ હોય, ઓકે, નોન ટ્રાન્સપોર્ટ હોય તો 21 દિવસ અને ટ્રાન્સપોર્ટ વ્હીકલ હોય તો 30 દિવસ. ઓકે, એકચ્યુઅલ ડ્રાઇવિંગ હવર ફોર ટ્રેનિંગ ઇન ધ ડ્રાઇવિંગ નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલ સેલ નોટ લેસ દેન, એટલે કે આના કરતાં એકચ્યુઅલ હવર જે છે ઓછી હોવી જોઈએ નહીં. ઓકે, તો નોન ટ્રાન્સપોર્ટ હશે તો કેટલા? 10 અવર્સ કરતાં ઓછો સમય હોવો જોઈએ નહીં. નેક્સ્ટ આપ જોઈએ તો એકચ્યુઅલ ડ્રાઇવિંગ હવર ફોર અ ટ્રાન્સપોર્ટ વ્હીકલ શું છે? આ ટ્રાન્સપોર્ટ વ્હીકલ જે છે તેના માટે એકચ્યુઅલ હવર કેટલા કરતાં ઓછી હોવી જોઈએ નહીં? ઓકે, તો આમાં જો શું આવશે? તો જ્યારે નોન ટ્રાન્સપોર્ટ એટલે કે 15 અવર. ઓકે, શું આવશે? 15 અવર, એટલે ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ આપણે જોઈએ તો ડ્રાઇવિંગ સ્કૂલ એન્ડ ઇસ્ટાબ્લિશમેન્ટ રિલેટેડ ટેમ્પરરી લાયસન્સ જે છે. ઓકે, ડ્રાઇવિંગ સ્કૂલ અને ઇસ્ટાબ્લિશમેન્ટ રિલેટેડ જે છે ટેમ્પરરી લાયસન્સ સેલ બી વેલિડ ફોર ધ પીરિયડ ઓફ ખાલી યર. તો સાચો જવાબ શું આવશે? કે ભાઈ તે 1 યર માટે વેલિડ હોય છે. નેક્સ્ટ, ઓકે મિત્રો, તો આ અલગ અલગ આ 20 ક્વેશ્ચન્સ હતા. તો મિત્રો, 20 ક્વેશ્ચન્સમાંથી તમારા મિનિમમ 12 ક્વેશ્ચન્સ સાચા પડવા જોઈએ. મિત્રો, 12 ન પડે તો તમારે રિવિઝન કરવાની ખાસ જરૂર છે. ઓકે, તો એકવાર વિડીયો જોશો, બે વાર જોશો, ઓકે, પાછો તમે જે છે CMVR જે છે તેમાં પણ જોશો તો તમને ઇઝીલી સમજાઈ જશે. ઓકે મિત્રો, તો મને આશા છે કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેશો અને આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. ઓકે મિત્રો, આપણા બધાને ખૂબ આભાર. અને મિત્રો, હજુ સુધી આપણે જે છે
કલ્પેશ સોનાવર બ્લોગસ્પોટ ડોટ કોમ ઉપર ફોલો ના કરી તો ફોલો પણ કરી લેશો અને વધારે માહિતી માટે આની પણ મુલાકાત લઈ શકો છો, અથવા તો અમારે જે ADE4K ડોટ ઇન છે તેની પણ મુલાકાત લઈ શકો છો. અને મિત્રો અમારી ટેલિગ્રામ ચેનલ છે ગુજરાત ઓલ યોજના, તેમાં પણ જોડી જશો, જ્યારે પણ નવી અપડેટ આવશે તમને અમારા સુધી અમારી માહિતી એમાં મળતી રહેશે. ઓકે મિત્રો, આપણે બધા ખૂબ ખૂબ આભાર, થેન્ક્સ ફોર વોચિંગ, હેવ અ નાઇસ ડે.